તમે જે હમણાં અવાજ સાંભળ્યો ને તેટલા ક્રિસ્પી અને આ રીતે આરામથી ટુકડા થઈ જાય તેટલા નરમ આવા તીખા ગાંઠિયા બનાવવા માટે ઘણી બધી ટિપ્સ આપણે આગળ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો તો તમે બહાર જે ગાંઠિયા ફરસાણવાળાની દુકાને મળે છે ને તેવા તીખા ગાંઠિયા ઘરે તૈયાર કરી શકો છો. જારાથી અને જારા વગર બંને રીતે આ ગાંઠિયા બનાવી શકો છો. તો રેસીપી શરૂ કરીએ. તો જેમના માટે આપણે મેજરિંગ કપ કે ઘરમાં રહેલી વાટકી માપ માટે સેટ કરી પછી બધું જ માપ તેનાથી લેવું. તો અહીંયા મેં 2 કપ જેટલો ચણાનો ઝીણો લોટ લીધો છે, જેમાંથી ભજીયા ગાંઠિયા બનાવીએ ને તે લીસો લોટ છે, કોઈ કરકરો લોટ નથી. અને ગ્રામમાં જોઈએ તો 250 ગ્રામ જેટલો આ લોટ છે. હવે અહીંયા લગભગ 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરીશું અને તીખાસ માટે 1 નાની ચમચી જેટલું મરચું પાવડર. જો વધારે તીખા ગાંઠિયા ખાવા હોય તો મરચું પાવડર તીખું હોય તેવું પસંદ કરવું. 1 નાની ચમચી જેટલો તીખાનો પાવડર અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. હવે આપણે એક પાણીનું મિશ્રણ તૈયાર કરવા માટે 1/4 કપ જેટલું પાણી લેશું. તેમાં અડધી નાની ચમચી જેટલું નમક ઉમેરશું અને ચપટીક જેટલા સોડા. અહીંયા સોડાનું પ્રમાણ એકદમ ઓછું રહેશે. અને સાથે 2 થી 3 ચમચી જેટલું તેલ. વધારે તેલ પણ નથી ઉમેરવાના, જેથી ગાંઠિયા વધારે નરમ ના થઈ જાય અને એકદમ તેલ પી ગયેલા હોય તેવો કલર પણ ના આવે એટલા માટે. હવે આ મિશ્રણને આપણે એક જ ડાયરેક્શનમાં ફેરવવાનું છે, જ્યાં સુધી આ મિશ્રણ છે તેની ઉપર વ્હાઇટ કલર દેખાવા ના લાગે. હવે આપણે જે આ મિશ્રણ તૈયાર કર્યું છે ને તેને આ રીતે મિક્સ કરી દઈશું અને આપણું જે વ્હાઈટ પાણી તૈયાર થયું છે ને તે પાણી આ લોટમાં ઉમેરી દઈશું. જરૂર લાગશે તો હવે ઉપરથી સાદું પાણી ઉમેરશું અને જેવો રોટલીનો લોટ હોય ને તેવો લોટ તૈયાર કરીશું. વધારે કડક પણ નહીં, વધારે લૂઝ પણ નહીં. અત્યારે ફરીથી મારે 1 ચમચી જેટલું પાણીની જરૂર લાગી છે, તો હું 1 ચમચી જેટલું પાણી ઉમેરી લોટને તૈયાર કરી લઉં છું. તો અત્યારે તમે જોઈ શકો છો રોટલીનો લોટ હોય ને તેવો લોટ મેં તૈયાર કર્યો છે. નજીકથી તમને હું બતાવી દઉં તો અત્યારે આ લોટ છે તે સ્મૂધ નથી, તો આ લોટમાંથી ગાંઠિયા બિલકુલ સારા નહીં બને. તો ગાંઠિયાને સારા બનાવવા માટે લોટને સ્મૂધ કરવો જરૂરી છે. તો હવે આપણે આ લોટને થોડો થોડો લેતા જશું અને આપણે આ લોટને સ્મૂધ થાય ત્યાં સુધી મસળશું. પણ લોટને સ્મૂધ કરવા માટે આપણે થોડું થોડું પાણી પણ લગાવતા જશું, થોડું થોડું. બસ 1/4 ટીસ્પૂન કે અડધી ચમચી જેટલું પાણી ઉમેરી આ રીતે મિક્સ કરીશું અને લોટને મસળશું. અને લોટનો કલર થોડો વ્હાઈટ ઉપર આવી જશે અને લોટ એકદમ પહેલાં કરતાં સ્મૂધ તૈયાર થઈ જશે. જે હું તમને બંને વચ્ચેનો ડિફરન્સ પણ આગળ જરૂર બતાવીશ કે કેવો લોટ હોવો જોઈએ. સાવ વધારે પાતળો લોટ નહીં, પણ સ્મૂધ કહી શકાય તેવો લોટ. આ રીતે મસળશું તો આરામથી થઈ જશે. તો અત્યારે તમે જોઈ શકો છો કે મેં લોટને સ્મૂધ તૈયાર કરી લીધો છે. જો હું નજીકથી બતાવું તો તમને સમજાઈ જશે. તમે જોઈ શકો છો બંને લોટ વચ્ચેનો તફાવત, કેટલો લોટ સ્મૂધ છે. પહેલાં લોટ કેવો હતો અને અત્યારે લોટ કેવો છે. તો હવે આ લોટમાંથી ગાંઠિયા બનાવશું તો ગાંઠિયા સરસ બનશે. ગાંઠિયા બનાવવા માટે આ રીતે જારો પણ આવે છે. જારો 80 થી 100 રૂપિયાની અંદર તમને માર્કેટમાં મળી જશે જો લેવો હોય તો. બટ ના લેવો હોય તો સ્ટીલનો સંચો કે પિત્તળનો સંચો હોય તેમાં આ રીતે ચકરી આવે છે, જે ગાંઠિયાની ચકરી કહેવાય, તેનાથી તમે ગાંઠિયા બનાવી શકો છો. પણ આજે આપણે જારાથી ગાંઠિયા બનાવીએ છીએ, તો આ રીતે થોડું તેલ આપણે જારા ઉપર લગાવી દઈશું, જેથી ગાંઠિયા પાડવામાં સરળતા રહે. કારણ કે પહેલી વાર જ્યારે લોટ આપણે જારામાં ઘસશું ને તો ચીપકવાના ચાન્સ રહે છે, એટલા માટે. હવે ગાંઠિયા બનાવવા માટે તેલને ગરમ કરીશું.
તેલને એકદમ મીડિયમ ગરમ કરીશું અને ગેસની ફ્લેમ પણ મીડિયમ રાખીશું. જો તેલનું ટેમ્પરેચર થોડું પણ વધારે આવશે તો ગાંઠિયા લાલ થઈ જશે અને થોડું ઠંડુ રહી જશે તો ગાંઠિયા તેલ પી જશે. તો મીડિયમ ગરમ તેલ થયું છે કે નહીં તે ચેક કરવા માટે થોડો લોટ ઉમેરશું. 2-3 સેકન્ડ પછી ઉપર આપણો લોટ આવે તો સમજવાનું ગાંઠિયા બનાવવા માટેનું તેલનું ટેમ્પરેચર પરફેક્ટ છે. તો હવે આપણે આ રીતે તેલ ઉપર જારાને ગોઠવી દઈશું અને ગેસની ફ્લેમ અત્યારે આપણે મીડિયમ કરી દઈશું. અને જેટલા ગાંઠિયા બનાવવા છે તેટલો લોટ આપણે હાથમાં લેશું અને આપણી હથેળીને પાણીથી ભીની કરી લેશું, જેથી આપણે ગાંઠિયા બનાવવામાં લોટને ઘસતી વખતે સરળતા રહે. અને હથેળીના પાછલા ભાગથી આગળની તરફ આપણે ધક્કો લગાવીશું તો તેલમાં ધીમે ધીમે ગાંઠિયા પડતા જશે. આ રીતે આ ગાંઠિયા બનાવવા ખૂબ સરળ છે. બસ થોડી લોટ બાંધવામાં ટેકનિકની જરૂર છે અને જ્યારે ગાંઠિયાને તળીએ ત્યારે થોડું તેલનું ટેમ્પરેચર, થોડી ગેસની ફ્લેમ પણ જરૂરી છે. બાકી બહાર કરતાં વધુ ગાંઠિયા સારા આપણે ઘરે પણ તૈયાર કરી શકીએ છીએ. બહાર તો ખરાબ તેલ પણ હોય છે, લોટમાં પણ ઘણીવાર ભેળસેળ થતું હોય છે અને એટલા હાઇજેનિક પણ નથી હોતા. તો ઘરે બનાવવામાં થોડી તકલીફ જરૂર થાય પણ વસ્તુ હંમેશા સારી બને છે. તો આ રીતે હું ઘસી રહી છું અને હવે આપણે આ રીતે ઉપર થોડું થપથપાવી દઈશું તો તેલમાં ગાંઠિયા જતા રહેશે. અને હવે આપણે બીજી વાર જ્યારે ગાંઠિયા બનાવીએ ને ત્યાં જારા ઉપર જે લોટ છે ને તેને આપણે પહેલાં તો ક્લીન કરી લઈશું, પછી બીજી વાર બનાવશું તો ગાંઠિયા સરસ બનશે. અને હવે આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણા ગાંઠિયાને બંને સાઈડ ફેરવતા જશું અને તળતા જશું. આ ગાંઠિયા છે તે અત્યારે તમને જે તેલમાં બબલ્સ દેખાય છે ને તે બબલ્સ એકદમ ઓછા થઈ જવા જોઈએ. જો અત્યારે કેટલા બધા ફીણ દેખાય છે તેલના, એ ફીણ ધીમે ધીમે સાવ ઓછા થઈ જશે. અને આ રીતે તમે ગાંઠિયાને જારામાં ટચ કરશો ને તો થોડો અવાજ ક્રિસ્પી જેવો આવવા લાગશે અને થોડો લાઇટ ગોલ્ડન કલર પણ આવી જશે. ત્યારે સમજવાનું ગાંઠિયા આપણા તળાઈ ગયા છે. જો આ રીતે આપણે 3 ઇન્ડિકેશનથી સમજી શકીએ કે ગાંઠિયા તળાઈ ગયા છે. ગોલ્ડન કલર પણ છે, જારામાં ગાંઠિયાનો અવાજ પણ આવે છે અને બબલ્સ પણ ઓછા થઈ ગયા છે. તો ગાંઠિયા તળાઈ ગયા છે. અત્યારે તમે જોઈ શકો છો એકદમ ઓઇલ ફ્રી આપણા ગાંઠિયા તૈયાર થયા છે. અને તમે અવાજ સાંભળ્યો ને તેટલા ક્રિસ્પી અને આ રીતે આરામથી મસળીએ તો ટુકડા થઈ જાય તેટલા ખાવામાં નરમ. તમને આ ગાંઠિયાની રેસીપી કેવી લાગી કોમેન્ટમાં ફીડબેક જરૂર શેર કરજો. ફરી મળીશું એક નવી જ ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.